नमस्कार खेडूत मित्रों, आपનું સ્વાગત કરું છું મારી ચેનલ ખેડૂત સભા અવતાર પર। નો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। જે અંબાલાલ પટેલે શું કહ્યું છે નક્ષત્ર વિશે, હાલ તે બેસીતું મઘા નક્ષત્ર વર્ષે તો 21 ઓગસ્ટ સુધી પડતો રહેશે વરસાદ। જે કાલથી મઘા નક્ષત્ર શરૂ થતા નવા જૂની થશે અને મેઘરાજા મન મૂકીને વરસશે તેવી આશંકા છે। પાછલા 4 નક્ષત્ર પણ વરસશે એવી આશંકાઓ વ્યક્ત કરી છે। જે 21 ઓગસ્ટ ઓક્ટોબર સુધી વરસાદ પડશે અને અંબાલાલ પટેલે નક્ષત્ર આધારે વરસાદની આગાહી પણ કરી છે। જે સવારથી જુઓ વિભુ પટેલ અમદાવાદ। દરેક નક્ષત્રનું વિશે મહત્વ છે। નક્ષત્ર જોઈને નક્ષત્ર નિષ્ણાંતો અનુમાન લગાવતા હોય છે કે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે। ચોમાસા ખાસ નક્ષત્રો જોવા આવશે જેના પરથી વરસાદનું તારણ કાઢવામાં હોય છે। જે ચોમાસા મઘા નક્ષત્ર વિશે નવું તારણ જોવા મળી રહ્યું છે। હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે ખેડૂતો માટે ખુશખુશાલ કરી દે તેવી આગાહી જુઓ કઈ વિસ્તારોમાં પડી શકે છે વરસાદનું થવાનું જોર। જો મઘા નક્ષત્ર તો પૂર્વ હાલ ફાલ્ગની ઉત્તર અને ફાલ્ગની હસ્ત અને ચિત્ર નક્ષત્ર જે પણ થોડા ઘણા વર્ષે અને છે મઘા નક્ષત્ર વરસશે તો 21 ઓગસ્ટ સુધી થોડા ઘણા વરસાદની શક્યતાઓ રહી શકે છે અને જે વરસાદી માહોલ સ્થિત હોય છે તે અંબાલાલ નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહ્યું હતું। મઘા નક્ષત્ર 17 ઓગસ્ટ ઓક્ટોબર બપોરે 1 કલાક અને 33 મિનિટ બેસશે અને જ્યારે 4 નક્ષત્રની વાત કરી રહ્યા પૂર્વ ફાલ્ગની 31 ઓક્ટોબર 2023 સવારે 9 અને 33 મિનિટે બેસશે અને ફાલ્ગની 14 ઓક્ટોબર 2023 રોજ રાતના 3 કલાક અને 27 મિનિટ શરૂ થશે। અને બીજી વાત કરી લઈએ તો બીજી બાજુ રાજ્યમાં 4 વરસાદની રાહ જોઈ રહ્યા છે। મજબૂત વરસાદી સિસ્ટમ ન હોવા લીધે 16 દિવસ સારો વરસાદ થયો ન હતો। જે હવે કૃષિ પાકોને પણ જરૂરિયાતી પૂરતી પાણી મળતું નથી। વરસાદી રાહ જોઈ રહ્યા છે પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 4 દિવસ આપ્યા છે તેને આગામી 72 કલાક વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે। હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ન્યૂઝ ગુજરાતીમાં સાથે વાત કરતા જે જણાવ્યું છે કે ગુજરાતમાં હવે વરસાદી ગતિવિધિ થશે અને વરસાદ સારો જોવા મળી રહ્યો છે અને આ નક્ષત્રમાં જે વરસાદી માહોલ સર્જાશે। અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહ્યું હતું કાલથી વરસાદની સિસ્ટમ શરૂ થશે। આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ। જોતા રહો ખેડૂત સેવા બહુદલ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો।